એ મને પૈણ સડ્યું જટ પરણાવો કે કાપડામાં કોયલ બોલે મને પૈણ સડ્યું જટ પરણાવો કે કાપડામાં કોયલ બોલે એ મારા અંગે અંગે હો એ મારા અંગે અંગે પીઠિયું સુળાવો કે કાપડામાં કોયલ બોલે મને લે ભાઈ બહુ રાજી લાગે હું તું તો આજ રાજી હું છું આ તો ગીત ગયું એટલે મોજ થોડીક સડી ગઈ હતી તે બી મોટા ભાઈ બાકી કેવું પડે ભાઈ તમારું કેમ હું છું લે હું તમારો નાનો ભાઈ 20 ને 2 વર્ષ 22 વર્ષ ગણતરી નહીં પાકા છો 22 વર્ષ મારે ત્યાં હવે તમને એમ નથી થતું કે મારા લગ્ન કરાવવા જોઈએ લગ્ન તો તારા કરાવવાના જ છે ને તને મેં ના પાડી લગ્ન નથી કરાવાયા એ વાત તો મેલી હાચી પણ તો કેદી બસ હવે છે ને 1-2 દિવસમાં આપણે છોકરી જોવા જવાનું જ છે હાસુ હા મને તો એમ હતું મેં કીધું મારા મોટા ભાઈ છે કે નહીં એટલે એના લગ્ન થઈ જાય ને એટલે પૂરું હું તો ગામમાં જાઉં ને તો મારા ભાઈ બંધ હોય મને છે ને મેણા બોલે એટલે ભાઈ આપણે છે ને વાત થઈ જ ગયેલી છે ઉભર તો તને ખાતરી ન આવતી હોય તો હું ફોન કરી દઉં બરાબર તો મને વિશ્વાસ આવે ફોન કરો તો હા હા જોજે આગળ જો આ સ્પીકર ફોન રાખો હા ઉભર સ્પીકર ફોન નહીં હું બોલે નક્કી નહીં બરાબર છે હા હાલો હા બોલો એ આપણે ઓલા વ્યવહાર ની વાત થઈ છે બાબા હા એનું શું થયું પછી હવે તમે આવો એટલી વાર છે આ તો તમે કેદી નવર્યા છો આજ નવર્યા છો તો અમે આવી જાવી હાથી આવી જાવ કઈ વાંધો નહીં બરોબર હું મારા ભાઈ બે બેઠા થા કે નહીં મેં કીધું તો આવી જાવી હા એ તો એકાબીજી જોઈ બરોબર એ હા એને છોકરી ધ્યાનમાં આવે તો આપણે પાકું કરી નાખ્યું ઓણ લગ્ન નહીં કરી નાખ્યું હા એ તો જોઈ પછી ખબર પડે બરોબર એ હારું હાલો તો એ હા મેં હા જો કામરભાઈ શું કીધું વાત થઈ છે ને એ કીધું મેં એમ કીધું ને આજ નવર્યા છો તો આજ ને આજ જોઈ નાખ્યું બરાબર એટલે આપણે શું છે જો એકબીજાને ધ્યાનમાં આવે તો ઓણ જ લગ્ન કરી નાખ્યું મારે તો ધ્યાનમાં આવી જ જશે એમ હા મારે લગ્ન કરી નાખવા છે એક વાર તો આજ જવાનું છે હા હા તો હાલો જઈ હાલો મારે સંદીપ નો ફોન આવ્યો તો સંદીપ જોવા આવે છે એ બાપા મારે સંદીપ આ લગ્ન નથી કરવા હો હું સંદીપ મન જોવા આવે સંદીપ આરે મારે કઈ લગ્ન નથી કરવા અરે સંદીપ ને સંદીપ નો નાનો ભાઈ છે કે નહીં ઈ આવવાનો છે પણ સંદીપ ને બે હારે આવવાના છે તો ઠીક એમ કયો બાપા બાકી તો સંદીપ આરે તો મારે કઈ લગ્ન નથી કરવાના હા આવી જાય લ્યો આવો આવો હા બાબા બસ આ મારો નાનો ભાઈ જાય મમ્મી પાણી ભરી જાય એમાં શું છે લગ્ન ની સીઝન છે કે નહીં મેં કીધું એકબીજાને ધ્યાનમાં આવે તો વ્યવહાર પાકો કરીને લગ્ન કરી નાખ્યું સમજ્યા તમે હા ઈ તો બરોબર મેં કીધું બાપાને ફોન કરીને હા હું બાકી હું હાલે બસ હાલ્યા કર્યો તબિયત પાણી કેવા છે તમારા બહુ સારા હે તો છે ને ભાઈ હા આ છે છોકરી અને ગમે છે મને તો બહુ ગમે છે મોટા ભાઈ એમ હા પણ હું તમને શું કહું મોટા ભાઈ હા એની આમ એકલા થોડીક વાતો કરી હવે વાતો વાળી છોકરી ગમતી હોય તો પછી નક્કી કરી નાખવાનું હોય હું વાતો કરી એ વાત હાચી પણ મોટા ભાઈ અત્યારે જમાના પ્રમાણે કાંક મારે પૂછવું હવે જમાનો જો ઘરે હવે અહીંયા જમાના ને એવું તું ક્યાં લાવ્યો તું આ છે ને મારી આબરૂ નાક કપાવીશ નાક એ ના ના સાચી વાત છે અમારે બેન કઈક વાત તો કરવી હોય ને એમનામ જઈના જોયા વગરના લગ્ન કરી નાખવાના ઈ તમારું હાસુ હો તમારે જો કોઈ વાંધો ન હોય તો મારો ભાઈ છે તમારે વાત કરી હોય તો કરો આ તો મારે શું છે એને કહેવાની ફરજ છે તમારા બાબા એવો રિવાજ ન હોય અને આ નવો રિવાજ ક્યાં નાખો પણ આ જમાનો એવો થઈ ગયો કે નહીં અત્યારે એકાબીજી જોઈ લે ને તો પછી આપણે કઈ તકલીફ ન પડે સમજ્યા હાસુ ઈ જ છે એકબીજા જો પેલા વાતચીત કરી લે એની જિંદગી હારી જીવવાની હોય હું આપણે તો ખાલી છીંધી ગયો તમે બરોબર એકાબીજી હાલ્યા કરે તો આપણે કઈ વાંધો નહીં બે જોઈ લે બે વાતચીત કરી લે પછી આપણે કઈ કાર્ય તકલીફ ન પડે હારું હારું તો ભાઈ તમે છે ને તમતારે જાઓ એકબીજા વાતચીત કરી લ્યો હા બરોબર હા બરોબર હું બાબા અહીંયા બેઠ્યા બરોબર જાઓ તમે તો એની જરાક વાતો કરી લે હા જાઓ આમાં શું છે બાબા છોકરા એકબીજાને છે ને જોઈ લે વાતચીત કરી લે એટલે પછી લગ્ન પછી માથાકૂટ નહીં કઈ એ વાત તમારી હાચી સમજ્યા તમે નકર અમારી વખતે આવું ક્યાં હતું કઈ ના જે આપડા બાપા કહેતા એ આપણે માન્ય રાખતા અને પછી લગ્ન કરીને આવી પછી ઘૂંઘટ ખોલો તમે તારે ખબર પડે એકો ગુલ્લો કે રાણી હા એવું હતું પેલા તો ને ક્યાં સિવાય તો આપણે એને મોઢું ન જોતા અને અત્યારે તો વ્યવહાર નો થયું હોય ને ક્યાં કેટલે તો ફોન આવી જાય હા એવું થઈ ગયું એટલે આપણે સમય પ્રમાણે હાલવું તો પડે હવે હાલવું પડે
તે હું તમને પ્રશ્ન પૂછી એકાદો. હું આપણે વાતો કરવા તો આવ્યા, તમે તમારે બે પ્રશ્ન પૂછો બે. હે તે તમે કેટલું ભણ્યા એ તો કયો? હું બપોર સુધી ભણી. લે કેમ બપોર સુધી જ છે? એ હું હવારે નિશાળે જાતી કે નાઈ, હા તો એમાં એવું થતું કે હું હવારે નિશાળે ગઈ હોય ને તો બપોરે આખી નિશાળ મને ઘરે મૂકવા આવતી. હું હતી એવી તોફાની ને, બહુ રાશી હતી. એકવાર તો બેન ને છે ને મેં ફૂટપટ્ટી માથા ઉપર મારી દીધી હતી. ઠેક એટલે તો હે તમને કહું, તમે કેટલું ભણ્યા? હું બપોર સુધી ભણ્યો. તમે બપોર સુધી ભણ્યા? ના ના ખોટું ખોટું કહું કે આ તો પછી એમ કે એટલે તમે બપોર સુધી. હું છે ને ભણવા ગયો તો, પછી પણ ત્યાં બહુ ગરદી હતી ને તો હું પાછો વહી આવ્યો. મતલબ તમે ભણ્યા જ નથી એમ ને? ના ના મેં કીધું ગરદી છે તો હું ખોટું ભણવું, એ કરતા લાઈને ઘરે વયો જાવ, છૂટો સવાયો રખડ્યા કરીશ. ઠીક, મતલબ રખડું છો એમ ને, ભણવા ભણવાનો કઈ શોખ નથી? નહીં. હે તે હું તમને શું કહું, તે તમને રાંધતા આવડે કે નહીં? હા મને તો રાંધતા આવડતું જ હોય ને. લે એમ હું રાંધતા આવડી તો કે? શાક, રોટલી, દાળ ભાત, પૂરી, લાપસી, ખીર, ભજીયા હોતન આવડે મને. એમ લે ભજીયા આવડે તો છે ને આપણે બે છે ને ચોમાસામાં છે ને ભજીયા ખાઈશું, મને ભજીયા બહુ ભાવે. હા તે વાંધો નહીં, લગન પછી હું આવીને તમાર ઘેર, પછી આપણે બે ભજીયા બનાવીને ખાઓ. હા હે તે હું તને શું કહું, માન કે તારે છે ને પૂરી તળવી છે પણ તેલ નથી, તો તું શું કરા? તો હું તેલ લઈ આવું. હા પણ ક્યાંથી લઈ આવવા? લે લઈ આવું. મારે તાત્કાલિક પૂરી તળવી હોય ને તો હું તેલ બાજુવાળા ત્યાંથી લઈ આવું થોડું. હા તમારા મગજ તો પણ બહુ હાલે. હું તે હું તમને શું કહું, માનો કે વોશિંગ્ટન આપણા ઘરે મહેમાન આવ્યા અને આપણા ઘરે સા મોરસ નથી, તો તમે શું કરો? તો ચા મોરસ એ વોશિંગ્ટન મહેમાન આવ્યા તો બાજુવાળા ત્યાંથી લઈ આવવાની હોય ને. એટલે એ પણ તમારો મગજ તો બહુ હાલે. મગજ તમારો બહુ સારો છે. તે હું તમને શું કહું, માનો કે એ કરે 10 થી 15 મહેમાન આપણા ઘરે આવ્યા હોય અને આપણા ઘરે ઘઉંનો લોટ ન હોય, તો તમે શું કરો? તો હું ઘઉં દળાઈ આવું. દળાઈ આવું? હા. આપણે માનો કે આપણા ઘરે છે ને ઘઉં જ નથી, તો હું દુકાને જઈને લઈ આવું ને પછી દળાઈ આવું ને પછી મહેમાનને રોટલી ને પૂરી બનાવીને ખવડાવું. પણ એમ નહીં, દુકાને તું લઈ આવવા ખરા પણ આપણે આગળ પૈસા ન હોય તો? આપણી આગળ કે મારી આગળ? મારી આગળ પૈસા ન હોય તો? હે મતલબ તારા પાકીટમાં પૈસા નથી એમ ને? નહીં. તો તું લુખો છો એમ ને? મારી પાસે ક્યાં પૈસા છે? તો તારા ઘરમાં ચાખાંડ નથી, તારા ઘરમાં તેલ નથી, તું ભણ્યોય નથી અને તારા ઘરમાં લોટ કે ઘઉંય નથી, તો તું મને જોવા હું લેવા આવ્યો? તો તારે છે ને લગન જ ન કરાય, એમ નામ રખડાય, ભાટકા કરાય. ભણ્યા વગરનો મને જોવા આવ્યો એટલે તું સમજે શું? હવે આમ જોવો, તમને કઈ વાંધો ન હોય ને તો એક પ્રશ્ન પૂછું, મારા મગજમાં કારુનો ઘૂંસવાય છે. હા એટલા પ્રશ્ન પૂછીને મારું માથું દુખવાડી દીધું, તો એક પ્રશ્ન હું બાકી રાખો, પૂછી જ નહીં ખબર. તે હે બેન તમારું નામ શું? હું કીધું તે મને? એલા તું છોકરી જોવા આવ્યો કે તું રાખડી બંધાવા આવ્યો છો? હું તો ખાલી પૂછું છું. પણ ડોબા જેવા હું તારી બેન નો થાવ, લગન પછી હું તારી ઘરવાળી થાવ, તને કઈ ભાન પડે? આ બુદ્ધિ વગર નો હાવ કઈ હાવ કેવો છો તું, તો કઈ ખબર જ નથી પડતી. તે પણ બેન મારો સવા હું કામ મને? પાછું તે મને બેન કીધું, એ તું છે ને મારો મગજ તપાઈમાં નાખી હોપાટ વિયો જા. ગાલ હોજવર દીધો આવા બેન તો મેં. પાછું બેન કીધું, તું બોલમાં વેયો જા, મૂંગા મોરે વિયો જા. આવા ને આવા ક્યાંથી આવે છે ખબર નથી પડતી, હાવ ગાંડા જેવો છે. આની યાર કોણ લગન કરે? બાબા આ તો હજી નો આવ્યા, ઘણી વાર લાગ્યો. હું વાતો કરતા હોય હું ખબર. ઈ તો એકાબીજી છે ને પ્રશ્ન પૂછતા હોય. હા આવી ગયા, લ્યો. હાય બેટા. મારો ભાઈ ક્યાં? તમાર ભાઈ એક નંબર નો ગાંડો છે, 2-3 લાફા મારીને કાઢી મૂક્યો મે. લાફા મેરે શું? હું થયું હું બાપા, હાવ ગાંડો છે. કઈક આપણે કઈક પૂછીએ ની કઈક બીજા જ જવાબ આપે. હે? તો મને કેટલા એને સવાલ કર્યા, મેં બધા હરખા જવાબ આપ્યા. તો નો એના ઘરમાં લોટ હોય કે નો એના ઘરમાં ખાંડ હોય, ને છેલ્લે મેં કીધું ને તો તમે પૈસા આપજો હું લઈ આવી, તો કે પાકીટમાં પૈસાય નથી. એમ કીધું? ને પાછો બાપા છેલ્લે હું મને કે ખબર, કે એ બેન, કે તમારું નામ શું છે? હું કીધું? બેન કીધું. તો હાવ ગાંડો હોય. આ બાપા મારશે ને એની યાર વ્યવહાર ન કરવું, ઈ મગજ છટકેલા રે. બાપા આને પૂછો ને. તો તારે આને લગ્ન કરવા છે? હું પૂછી દઉં બરોબર. તારે આને લગ્ન કરવા છે? હું લગ્ન કરવા? મારા લગ્ન થઈ ગયેલા છે અને મારે 2 છોકરા છે. હે?
નમસ્કાર મિત્રો. મિત્રો અમારા આ વિડિયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરજો. અને હા મિત્રો, પાર્થ ડિજિટલ ને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, ટંકોરી વગાડવાનું ના ભૂલશો. થેન્ક યુ.